એ હકીકત સત્ય છે, કારણ કે આપણા આશ્રમમાં 86માં મોરારજીની કથા રાખી હતી ત્યારે ભગવાન દયાથી એટલી બધી સરસ કથા થઈ કે રોજ 50-60 હજાર માણસ હરિહર કરતા હતા. અને એ કથા માટે 2 મહિના સુધી અમારી આ ગાડી છે એ લઈને હું લગભગ બધી જગ્યાએ ફર્યો હતો. અમુક ભજનો કર્યા હતા, જામનગરમાં 2 સંતવાણી કરી, રાજકોટમાં 2 કરી, અમદાવાદમાં, કારણ કે અમે તો ફકીર માણસ, આટલો ખર્ચ હું ક્યાંથી કાઢ્યો. માણસો પેલા મસ્કરી કરતા હતા મારી કે કથા અને મોરારજીની અને નારાયણ સ્વામી કરાવે છે. અને હકીકત એવી જ થઈ શરૂઆતમાં, પણ ગુરુ મહારાજ બહુ દયાળુ છે કે બાનુ એની લાલ છે ભાઈ. પેલા તો જાણે અમારી તિથિ તારીખ નક્કી હતી 23/12/86, આ તારીખના કથાનો પ્રારંભ હતો. એના પહેલા 1-2 મહિનાથી હું બધી ફરતો હતો, પણ મુખ્ય યજમાન કોઈ મળે નહીં. ભુજવાળા એક ભાઈ જાગ્યા કે બાપુ અમે મુખ્ય યજમાન તરીકે આવું, પણ હું 1.25 લાખ રૂપિયા આપું. મેં કીધું, મેં નક્કી કર્યું છે 2.5 લાખ દે અને મુખ્ય યજમાન કરવા, ન કર અમે કે અમે બાવે બાવા મુખ્ય યજમાન થઈ જાઓ. હવે બાવે બાવામાં નક્કી કરું ને કોને કરવા. કુદરતી મારા મુખ્ય તો ઉમરાળામાં ભજન હતા. ઉમરાળા પાસે એક કેરિયા ગામ છે, ત્યાં વજુભાભાઈ ગોવિંદ દરબાર છે. ઉમરાળા તાલુકા પ્રમુખ છે. આજે 6-7 વર્ષથી એની કોઈ ચૂંટણી નથી, એની એટલો એનો લોકોનો ભાવ છે. ત્યાંથી અમે ભાવનગર ગયા હતા, ત્યાં રસ્તામાં ચિત્રા ગામ આવે છે, ત્યાં મસ્તરામ બાપા કહીને બેઠેલા. પણ યોગીરાજ જન્મ આપણે છેલ્લો જન્મ કહી તો હાલે, જેણે કોઈ કર્મ થવા દીધું નહીં પોતાના હાથથી, કાંઈ પણ કોઈની કોઈની સામે જોયું નહીં, કોઈ આજે વાત કરી નહીં. એક માણસ ત્યાં એક વખત 2.5 લાખ રૂપિયા મૂકી પગે લાગ્યો, અવળા ફરી ગયા. 2.5 લાખ રૂપિયા મૂક્યા ને અવળા ફરી ગયા. હું આમ જ કર્યું ખાલી. તે ટાઈમે કુદરતને કરવું ને, એક ઇન્સ્પેક્ટર સાહેબ ત્યાં હતા ભાવનગરમાં, આપણે મહારાષ્ટ્ર છે. ઈ કુદરતી ત્યાં ફરવા નીકળી આવેલા દર્શને, અને જોઈ ગયા પૈસા, કે આ પૈસા તો લાગે ભાઈ આ ભાઈ અબ્દુલ્લા શેઠ છે મૂક્યા. જોઈ 1.5 કલાક મોડા આવે તો આજુબાજુ વાળા બધા ટળી જાય, બાપુ કોઈ નીકળે નહીં કઈ. એટલે એ પૈસા એ સાહેબે મૂક્યા બેંકમાં, એનું ટ્રસ્ટ બનાવ્યો. આજે પણ ત્યાં હરિયર ચાલે છે. ત્યાં અમે ગયા અને બાપુ કુદરતને કરું, મને ખબર નહીં કઈ બાપુ મને જાણતા હશે કઈ, મનમાં ઓળખે મને. અને જે ખાસ માણસ હતો કરીને એને કીધું કે નાન સ્વામી આવ્યા છે આપણા દોસ્તને, આવવા દે. ગયા અમે, નમો પ્રણામ કર્યા, સીતારામ કર્યા બેઠા. પછી મેં કીધું બાપુને એક બે ભરીને સંભળાવી, રાજી છે બહુ. બધા ભાઈને કીધું, અરવિંદભાઈ નામ હતું, બ્રાહ્મણ દીકરા રાજી છે ત્યાં. મેં કીધું આપણે આ કથા કરવી છે એમાં બાપુને મુખ્યત્વમાં રાખવાની મારી ઈચ્છા છે. તો કે બાપુ હા પાડશે. મેં કીધું તમે તમારી રીતે પૂછો, હું તો આ બાપુને કંઈ વાત કરી શકું એમ નથી, મારી અંતરની એવી ભાવના છે. તો બાપુ તો અંતરની જાણતા હતા, કેવા દયાળુ હતા. એ કે બાપુ આ નાના સામે આ છે અને એમની ઈચ્છા છે કે આપને આ કથામાં મુખ્ય યજમાન તરીકે આપનું નામ જાહેર કરવું છે. એટલે 2 મિનિટ આમ આંખી બંધ કરી દીધા, એટલે કરો એમ. હા હવે પોતે તો જાય ને, ઉઠે નહીં ત્યાંથી આસન ઉપરથી. ના 28 વર્ષ સુધી આસન ઉપરથી ઊભા નથી થયા, 28 વર્ષ એમ જ આમ બેઠા હોય, કોઈને જોતા નથી, જોયા નથી, ઊભા થતા કે કુદરતી આ રીતે જતા જોયા નથી. એક અવતારી પુરુષ હતા.
પછી મેં કીધું હવે બાપુ તો જાણે ક્યાં જતા નથી, તો એમ કરો બાપુ એમને હાથે મને ફોટો આપે. એટલે ભાઈ અરવિંદભાઈ સમજાયું બાપુને કે ભાવનગરમાં જવેરી ત્યાં ફોટો બાપુનો હતો, આખો ફોટો મોટો જવર એ લઈ આવો, આપણે આ ગાડીથી લઈ આવ્યા, મને હાથ વાત બાપુએ આપ્યો અને ફોટા લીધા. એ ફોટો મેં અહીંયા કથા મંડપમાં લગાવ્યો, સમજ્યા? અને કથા થઈ છે ભાઈ, કચ્છના ભાઈઓ બધા એમ કે છે ઘરે આવી કથા કચ્છમાં નથી થઈ, કારણ કે 1400 તો સંત મહાત્માઓ હતા, નામચીન બધા સાધુ સંતો અખાડા નામા, પછી આપણા ચદાળાથી વલકુ બાપુ, પછી પાળિયાદવાળા અમરુબાપુ, સતાદારવાળા આપણે જગદી ભાઈ જીવરાજ ભગત, અને બજરંગદાસ બાપુના શિષ્ય કહેવાય છે દયારામ બાપા, અને અમારા હરિદ્વારથી આખાડો આખો અમારો પંચાયો હતો, ગિરનારનું આખું મંડળ, 1400 સંતોના લિસ્ટમાં નામ હતા, ને બ્રાહ્મણો ને બીજા તો સાધુઓમાં કચ્છના જુદા 4 રસોડા ચાલુ હતા હરિયરના. એમ બાપુની કૃપાથી આ કથા બહુ સારી થઈ, નહીતર અમારે 2 દિવસની વાર હતી કથાને ચાલુ થવાને, અને અમારો સમિતિ વિખાઈ ગઈ હો ને, સમિતિ વિકસી નાખી બધા ભેગા થઈ, સમજ્યા? એક ભાઈ કે કાર્ડ છપાયો લઈ આવ્યા, 3 રૂપિયા દે ને ખાવા દેવું. અમે બધા બેઠા છીએ, અમારી મીટિંગ હતી, એમાં એ ઓલો આવ્યો મોટા ટોપલા લઈને. મેં કીધું ભાઈ આ શું છે? મને કઈ કાર્ડ છે? મેં છે ના, તો કે જમાડવાના. મેં જમાડવામાં કાર્ડનું શું કામ હોય? મને કાર્ડ આપે ને જમાડો. મેં કાં? તો કે 3 રૂપિયા લેવા છે, આપણે ટ્રસ્ટ બનાવ્યું છે ને, ટીસે પૈસા ન થાય. મેં કીધું મેં હોટલ માંડી નથી ભાઈ, અમારું માથું ઉગડું ભગવું છે, અટલથી મેં કહું હોટલ કરીને બેસી જાઉં. તો બુદ્ધિજીવી માણસો કહે કે 8 થી 3 રૂપિયા લે ચાલુ થયા, તો શું લે? એમાં એને બધા લાગ્યું માઠું, તો વીખી નાખી ભાઈ સમિતિ. હવે નારાયણ એક દિવસ વાર વચમાં એક જ દિવસ આડો, હું તો બાણા બંધ કરીને બેસી ગયો ભગવાન નામ. હવે મેં કહ્યું આમાં એવી કોઈ બસ નહોતી જેની પાછળ અમારા પોસ્ટર નહોતા લાગ્યા, આટલી જાહેરાત મુંબઈ સુધી. અને હવે એ કથા બંધ રહે તો આપણે આમ દરિયા બાજુ જવાય, બીજે ક્યાંય જવાય નહીં, સમજ્યા? અમારે માંડવી પાદરમાં દરિયો છે, મારા આશ્રમ આગળ એમ ઈશ્વરદાસજી ગોળે બેસી ગયા, આપણે પગે આવીને જાઉં આપણે, સમજ્યા? ઈશ્વર ગોળા ઝંકિયા મહાસાગર કે માય તરણ હારો તાર છે સાયા પકડી બાય, એનો ઘોડો દરિયામાં પાણી માથે નજર પૂગે ત્યાં સુધી હાલ્યો ગયો હતો. આપણામાં તો એ કઈ શક્તિ છે નહીં, આપણે તો હાલવાનું છે બુડવા હટો. હવે ભગવાન ભગવાન દાદા ને કીધું તમે દાદા રાખજો. એ કલાક પછી નાણા 14 જણા આવ્યા, ભુજથી રાધન આપણા રાપરથી અંજારથી અને ગાંધીધામથી, કે બાપુ અમે સાંભળ્યું કે આપ કથા કરાવો છો, એટલે એમ છે આપણે કંઈ બને એ સેવા કરવા જાય. મેં તમે સેવા કરી શકશો? તો કે એમાં કાંઈ પૂછવાનું હોય બાબુ? મેં કીધું પૂછો નહીં ભાઈ, પાછા પગ ન કરાય. મને કે આ હુકમ કરો. મેં હુકમ હું નથી કરતો ભાઈ, અને હુકમ કે આપણે ન થાય તો આપણું બે ની કિંમત ઘટે. અરે મને શું બાબુ વાત કરો? મેં તો તમે હા પડો કે અમે કરશું, તો કરશું બાબુ, વચન છે અમારું. મેં તો સમિતિ સંભાળો હે. મેં કે હા, હવે સમિતિ હતી ને? મેં કીધું હો હો, ગરમી થઈ ગઈ. પછી બધી વાત એને સમજાવી તો બધા રાજી થયા બિચારા. અને એક પટેલ છે, એને બિચારે તે દિવસે 2.5 લાખ રૂપિયાનો માલ મગાવ્યો પોતાને ખાતર. અને ઓ સમિતિને બીક લાગી, આ બાવો ભાઈ છે ખંભામાં જોડી નાખીને હાલતો હતો, આ બધા નામો કોણ ચૂકવશે? એટલે વીખી નાખી એને સમિતિ, સમજા? કચ્છી ભાષામાં કહેતા હતા પાંજો કરો થીંદો ભાઈ, એ તો બાવો હોય હલી બધી વેંધો છે બાણ કો કંધા થઈ. મેં કીધું ભાઈ તમે શાંતિ રાખો, ગુરુ માર બધું સારું કરશે, પણ ના વિશ્વાસ ન બેઠો. પણ પછી કથા એવી જમાવટવાળી થઈ, અને એમાં દાન 4.5 લાખ રૂપિયા વધ્યા. એનું મેં આ ભોજનાલય મકાન બનાવ્યું, અને ઉપર 4 રૂમ, અને 1 રૂમ ખાસ કોઈ એવા મહંત આવ્યો હોય મોટા સાધુ આપણા અખાડાના એના માટે, અને ગૌશાળા નાની એવી બનાવી 10 ગાયો ઊભી રહેવી, એના માથે 5 રૂમ એ સાધુ સંતો માટે અલગ. હવે અમારે કાર્યાલય માટે અને બીજા મહેમાનો માટે 2 રૂમ બનાવવાના છે. એ જે આપણે જે વાત થઈ કામ ચાલુ છે.
लेकिन बलम दी फोन आयो समझा कि काम बंद से मैं भी हूँ काम बंद से सालू थी जाए मौज करो श्रद्धा विश्वास ये मोटी बात है भाई ईश्वर जरूर आपकी सहायता करे।